નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે કંઈ હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ થતું હોય છે, એમાં ધોરણ 3, 4 અને 5ની અંદર જે માર્ચ મહિનાનું પ્રસારણ થાય છે, એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર થતું હોય છે, જેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 5 માર્ચ 2021ને શુક્રવારના રોજ 5/3/2021ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં 13મો આવે છે સ્માર્ટ ચાર્ટ, એમનો ભાગ 3જો છે એમનું પ્રસારણ થશે। ધોરણ 4ની અંદર ગણિતમાં 13મો આવે છે ખેતર અને તેની ફરતે વાડ, એનો ભાગ 2જો છે પ્રસારિત થશે। ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 18મો આવે છે હવે અમે ક્યાં જઈએ, એમનો ભાગ 1। આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 3, 4 અને 5ને લગતું થવાનું છે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય માર્ચ મહિનાનો 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે ધોરણ 6, 7 અને 8ની અંદર થતું હોય છે। અને એમાં આપણે તારીખ પ્રમાણે વાત કરીએ તો 5 માર્ચ 2021 5/3/2021ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાનમાં 13મો આવશે ચુંબક સાથે ગમ્મત, નો પહેલો ભાગ છે એ પ્રસારિત થશે। ધોરણ 7ની અંદર હિન્દીમાં 6ઠું આવશે માલવજી ફોજદાર, અને ધોરણ 8ની અંદર હિન્દીમાં 6ઠું આવશે તૂફાનો કી ઓર, એનો બીજો ભાગ છે એ પ્રસારિત થશે। તો આ રીતે અલગ અલગ વિષયનું ધોરણ 6, 7, 8ની અંદર પ્રસારણ છે એ શુક્રવારના રોજ થવાનું છે। ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે કંઈ પ્રસારણ થાય છે એમાં પ્રસારણનો સમય ધોરણ 9, 10નો માર્ચ મહિનાનો 12 થી 1, અને માર્ચ મહિના પ્રમાણે ધોરણ 11, 12નો પ્રસારણનો સમય છે 3 થી 4। તારીખ પ્રમાણે વાત કરીએ તો 5/3/2021 અને શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં રાસાયણિક પ્રક્રિયા પ્રકરણ 1 છે, એમનો ભાગ 5મો છે પ્રસારિત થશે। અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં પ્રકરણ 15મું છે એમનો પોલિમર, એનો ભાગ 3જો છે પ્રસારિત થશે। આ રીતે અલગ અલગ પ્રસારણ ધોરણ પ્રમાણે જુદા જુદા થવાના છે। તો તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે। વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા તમને જાણ થતી રહેશે। ન જોયેલા વિડીયોઝ છે ઉપર વિડીયો સેક્શનમાં જોવા મળશે, સાથે ઉપર પ્લેલિસ્ટમાં જશો ત્યાં પણ તમને જોવા મળશે। પ્લેલિસ્ટની અંદર અલગ અલગ પ્લેલિસ્ટમાં જુદા જુદા જે ભાગ છે એ જોવા મળશે તમને, જેમાં ધોરણ પ્રમાણેના પ્લેલિસ્ટ છે, અને એ પ્લેલિસ્ટની અંદર સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયને લગતા અલગ અલગ પ્રશ્ન જવાબ છે એ પણ જોવા મળશે। તો એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।